પંચમહાલમાં ધૂળેટી પર્વની ધામધૂમથી ઉજવણી કરાઈ હતી, જ્યારે રંગોની હેલી સાથે અબાલવૃદ્ધો સૌ સંગીતના તાલે ઝૂમ્યા હતા. ધૂળેટીના દિવસે પંચમહાલના માર્ગો અને સોસાયટીઓ રંગોથી તરબોળ જોવા મળી હતી. નાના બાળકોથી લઈને મોટેરાઓ સુધી સૌ કોઈએ મન મૂકીને આ પર્વનો આનંદ માણ્યો હતો. બાળકો હાથમાં પિચકારીઓ લઈને એકબીજા પર પાણીની છોડો ઉડાડતા નજરે પડ્યા હતા, તો યુવાનોએ અબીલ ગુલાલ અને પાકા રંગોથી એકબીજાના ચહેરા રંગી દીધા હતા. ખાસ વાત એ હતી કે આ પર્વમાં કોઈ ઉંમરનો બાધા જોવા મળ્યો ન હતો. વૃદ્ધોએ પણ યુવાનોની ટોળીમાં સામેલ થઈને હોળીના ગીતો લલકાર્યા હતા. પંચમહાલની ભૌગોલિક વિવિધતાને કારણે અહીં ગ્રામ્ય અને શહેરી બંને સંસ્કૃતિઓનો સંગમ જોવા મળ્યો હતો. પંચમહાલમાં હોળી ધૂળેટીના આ ઉજવણીને આવનાર આખા વર્ષ માટે નવી ઉર્જા અને ભાઈચારાનો સંદેશ આપી ગઈ છે. રંગોના લથપથ ચહેરાઓ પર સ્મિત પંચમહાલની જીવંત સંસ્કૃતિને ઝાંખી કરાવતું હતું.